નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં। તો કે આ બિપોરજોય વાવાઝોડું કેટલે આવ્યું છે તે સંપૂર્ણ માહિતી મેળવવા માટે માહિતી આપવાના છીએ, તો તે વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો। આ બિપોરજોય વાવાઝોડું કેટલે આવ્યું છે અને ક્યારે આવશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ। સૌપ્રથમ આપણે બિપોરજોય વાવાઝોડાની વાત કરીએ તો ગુજરાતની નજીક વાવાઝોડું આવી પહોંચ્યું છે। તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો 180 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવી શકે છે। 180 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાય છે। એ સિવાય બીજી વાત કરીએ કે ગુજરાતમાં બનાસકાંઠામાં અને પાટણમાં ભારે નુકસાન થઈ શકે છે મિત્રો। તેને રેડ એલર્ટ આપી દીધું છે મિત્રો। તે આ તારીખે વાવાઝોડું ત્રાટકશે 3 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। હાલ વાવાઝોડું કચ્છથી જખૌથી તે 340 કિલોમીટરના ઝડપે ફૂંકાઈ રહ્યું છે મિત્રો। આ વાવાઝોડું ક્યાં જશે અને તેના વિશે વાત કરીએ। હવામાન વિભાગ દ્વારા જાણવામાં મળ્યું છે કે આ વાવાઝોડું ગુજરાતમાં પણ મોટું નુકસાન કરી શકે છે। ગુજરાતમાં હાલ 3 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। સૌપ્રથમ બનાસકાંઠામાં ભારે નુકસાન કરીને પાટણ અને બનાસકાંઠા સાબરકાંઠામાં પણ આ વાવાઝોડું ભારે નુકસાન કરી શકે છે।